आवी छे। झवेरी कमीशन की भलामण बाद राज्य सरकार नो निर्णय पंचायत नगरपालिका अने महानगरपालिका में 27% अनामत जाहिर करवामां आव्युं छे। 50% थी अनामत न वधे ए रीते अनामत जाहिर कराई। स्थानिक स्वराज में एससी एसटी अनामत में कोई फेरफार नहीं थाय। शहरी विस्तार मनपा अने नगरपालिका में 27% अनामत। ग्राम पंचायत तालुका पंचायत जिला पंचायत में 27% ओबीसी अनामत। अगाउ स्थानिक स्वराज में गुजरात में 10% अनामत थी। सुप्रीम कोर्ट आदेश बाद ओबीसी अनामत फरी निर्धारित करवामां आवी। पैसा एक्ट लागू छे ते विस्तार में जूनी ओबीसी अनामत लागू रहेशे। पैसा विस्तार में ओबीसी अनामत 10% चालू रहेशे। गुजरात में आदिवासी जिल्ला में पैसा विस्तार आवेलो छे। राज्य में आदिवासी बहुमती विस्तार में पैसा एक्ट लागू छे। 51 तालुका अने 9 जिल्लामां पैसा विस्तार गुजरात में आव्या छे, त्यारे आदिवासी विस्तार में अनामत में कोई फेरफार करवामां आव्यो नथी। तो जे रीते ओबीसी अनामतनो मुद्दो छेल्ला घणा समयथी अटवायेलो हतो, ओबीसी समाजनी पण माग हती, साथे ज कोंग्रेस द्वारा पण अनेक वखत रजूआत करवामां आवी छे, त्यारे आजे झवेरी पंच द्वारा जे रिपोर्ट आपवामां आव्यो हतो ते मंजूर करवामां आव्यो छे, ते स्वीकार करवामां आव्यो छे। त्यारबाद आजे सरकार द्वारा जाहेरात करवामां आवी छे। सरकारना प्रवक्ता ऋषिकेश पटेले जाहेरात करी, स्थानिक स्वराजमां ओबीसी अनामत पर सरकारे मोटी जाहेरात करी छे। जी हां, स्थानिक स्वराजनी संस्थामां 27% ओबीसी अनामत जाहेर करवामां आव्यो छे। झवेरी कमीशननी भलामण बाद राज्य सरकारे आ निर्णय जाहेर कर्यो छे, जे मुजब पंचायत नगरपालिका अने महानगरपालिका में 27% अनामत जाहिर करवामां आवी छे। तो 50% थी अनामत न वधे ए रीते अनामत जाहिर कराई। स्थानिक स्वराज में एससी एसटी अनामत में कोई फेरफार नहीं थाय। शहरी विस्तार मनपा अने नगरपालिका में 27% अनामत। ग्राम पंचायत तालुका पंचायत जिला पंचायत में 27% ओबीसी अनामत जाहिर करवामां आव्युं छे। अगाउ स्थानिक स्वराज में गुजरात में 10% अनामत थी। सुप्रीम कोर्टना आदेश बाद ओबीसी अनामत फरी निर्धारित करवामां आवी। तो पैसा एक्ट लागू छे ते विस्तारमां पण जूनी ओबीसी अनामत लागू रहेशे। पैसा विस्तारमां ओबीसी अनामत 10% चालू रहेशे। गुजरातमां आदिवासी जिल्लामां पैसा विस्तार आवेलो छे। राज्यमां आदिवासी बहुमती विस्तारमां पैसा एक्ट लागू छे। तो 51 तालुका अने 9 जिल्लामां पैसा विस्तार गुजरातमां आव्या छे। तो आदिवासी विस्तारमां अनामत में कोई फेरफार करवामां नथी आव्यो। नगरपालिका विस्तार में 53.36%, मनपा विस्तार में 39.44%। तो अपनी साथे ओबीसी नेता प्रवीण सोलंकी जोड़ायेला छे। प्रवीण भाई, जे रीते आपणे पहेला पण चर्चा करी अने तमे कह्युं के जे आ जे जाहेरात करवामां आवी छे तेमां स्पष्टता नथी, केटलाक अंशे हजू पण धूंधळू छे, तमारी जे मांगो हती ते मांगोने लईने आजे पण जे जाहेरात करवामां आवी के 27% ओबीसी अनामत, अने पण जे रीते तमे कही रह्या छो के क्यारे लागू थशे, शुं थशे ए विशे कोई माहिती नथी, जे रीते आजे आगामी समये जे हजू चूंटणीओ अटकेली छे ते चूंटणीने लईने पण तेमणे ऋषिकेश पटेले कह्युं के जे स्थानिक स्वराजनी चूंटणी छे ते वहेलामां वहेली तके लेवाई जशे, अने साथे ज एमां जे हालना सीमांकन प्रमाणे नवू सीमांकन न कराय ए रीतनुं पण तेमणे कह्युं छे। ए मुद्दे तमारू शुं कहेवું छे? અમારી માંગ હતી, એક તો ગણતરીની હતી, એ બી એમાં મુદ્દો હતો એ સમાજ હોય કે આદિવાસી સમાજ, એના મંડળો બન્યા છે, બજેટ વખતે ફાળવણી એની એના ઉપર પૂરી નિગરાની રહે છે, એવી ફેસિલિટી અમારામાં બજે છે નહીં, જે આ ડિક્લેર એમને ખાલી ડિક્લેર થયે કરી દીધું છે 27%, અમે કઈ રીતનું એ કરવાના છે એની પ્રિન્ટ તો આપણી આગળ છે અને નથી તમારે આગળ કે નથી મારી આગળ 50% ઉભો પ્રસ્તાવમાં ઓબીસી સમાજને 10% અનામત મળે છે અને એસસી ને એસટી સમાજને એની જેટલી વસ્તી જે તે યુનિટમાં છે એ મુજબની અનામત બેઠકો મળે છે। એટલે આજની તારીખમાં જો આ રિપોર્ટની ભલામણોને સરકારે જો સાચા અર્થમાં અમલ કરાઈ હોત તો અમદાવાદ જેવું મહાનગર છે એમાં ઓછામાં ઓછી 40% બેઠકો ઓબીસી સમાજને મળી હોત, બીજા મહાનગરો કે નગરપાલિકા કે જિલ્લાઓમાં પણ એની વસ્તી મુજબ મળી હોત। સરકારે જે જાહેરાત કરી છે કે પૈસા એક્ટ હેઠળના જિલ્લાઓમાં ઓબીસીની 10% અનામતને ચાલુ રાખીએ છે અને બાકીના ગુજરાતના જે મહાનગરો ને તાલુકા ને જિલ્લાઓ છે એમાં 27% આપીએ છે।
આ 27% જાહેરાત આ સમાજને સાથે ફરીથી હડહડતો અન્યાય છે। ઓબીસી માટે જે ઝવેરી કમિશન બનાવ્યું એની જે ભલામણો છે એને આ સરકાર ઘોડીને પી ગઈ છે અને એને રાજકીય જે નફો નુકસાન છે એની ગણતરી કરી અને આ ઓબીસી સમાજને એ મહાનગરો હોય નગરપાલિકાઓ હોય એમાં પૂરતું પ્રતિનિધિત્વ આપવું ના પડે એ રીતે એને 27% જાહેરાત કરી છે। મંત્રીશ્રી સમજાવતા હતા કે 50% લિમિટ છે એને ક્રોસ ના થવી જોઈએ, પણ મારે સરકારને પૂછવું છે કે આજે પણ ગુજરાતના જે પણ તાલુકા જિલ્લા નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ છે એમાં એસસી ને એસટી સમાજને 7% ને 14% લેખે અનામત નથી મળતી। આજે પણ એ શહેરોમાં તાલુકા કે જિલ્લાઓમાં એસસી ને એસટી સમાજની જેટલી વસ્તી છે એ વસ્તીના ધોરણે અનામત મળે છે। એનો મતલબ કે અમદાવાદ શહેરમાં એસટી સમાજને 14% બેઠકો નથી મળતી, પણ એની અમદાવાદ શહેરમાં જેટલી વસ્તી છે એટલી બેઠકો મળે છે। અમદાવાદ શહેરમાં એસસી સમાજને 7% બેઠકો મળે એવું જરૂરી નથી, એની વસ્તી મુજબની બેઠકો મળે છે। જો એસસી ને એસટી સમાજને આ દરેક જગ્યાએ એના વસ્તીના ધોરણે અનામત આપવામાં આવતી હોય તો ઓબીસી સમાજને વસ્તીના ધોરણે અનામત આપવામાં 50% લિમિટ ક્યાંય નડતી નથી। આ સરકાર ફરીથી આંકડાની માયાજાળ રચી અને આ સમાજને ગુમરાહ કરવા માંગે છે, આ સમાજને અન્યાય કરવા માંગે છે। હમણાં વાહવાહી એવી લૂંટશે ફટાકડા ફોડીને જાહેરાતો કરીને ફુલહાર કરીને હોર્ડિંગ છપાવી કે અમે ઓબીસી સમાજને ખૂબ આપીએ છીએ, પણ સાચા હકીકતમાં આ જે ઓબીસી કમિશન માટેનો રિપોર્ટ હતો એનો સરાસર અમલ કરવામાં નથી આવ્યો। એ રિપોર્ટનો અમલ નહીં કરી અને સરકારે આ સમાજને અન્યાય કર્યો છે અને અમારી સ્પષ્ટ માંગણી છે સરકાર પાસે હજુ પણ કે તમે ગુજરાતમાં તમામ સ્તરે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં યુનિટ દીઠ એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાના યુનિટ દીઠ ઓબીસીની જેટલી વસ્તી છે એ મુજબ એને અનામત આપો, અન્યથા 27% અનામત કોઈ પણ સંજોગોમાં સ્વીકાર્ય નથી। ઓછામાં ઓછી 27% આપવાની હતી, એના બદલે મેક્સિમમ 27% આપવાની વાત કરીને સરકારે ફરીથી આ સમાજને અન્યાય કર્યો છે। પહેલા બજેટ ફાળવવામાં અન્યાય કરે, અનામત કાઢી નાખીને અન્યાય કરે અને આજે ઓછી આપીને પણ અન્યાય કરી રહ્યા છે, ત્યારે આજે તમામ લોકો અમે સમાજ વતી માંગણી કરીએ છીએ કે વસ્તી મુજબ યુનિટ દીઠ ગણતરી કરીને એને ઓબીસી સમાજને અનામત આપવામાં આવે, અન્યથા અન્યાય સામેની લડત સમાજ પણ લડશે, રાજકીય સામાજિક આગેવાનો પણ લડશે અને આવનારા દિવસોમાં સરકારને ખુલ્લી પાડીશું અને એ ખુલ્લી પાડવા માટે અમે માંગણી કરીએ છીએ સરકારને કે જો તમે સાચા હોય તો ઝવેરી કમિશનનો રિપોર્ટ તાત્કાલિક પ્રસિદ્ધ કરો, પબ્લિક ડોમેન પર એ રિપોર્ટ ઉપલબ્ધ કરાવો જેથી કરીને પ્રજાને પણ ખબર પડે, જનતાને પણ ખબર પડે કે સરકારે આ રિપોર્ટની ભલામણો માન્ય નથી રાખી, પોતાના રાજકીય એજન્ડા મુજબ, પોતાના રાજકીય નફા નુકસાનો મુજબ, પોતાના રાજકીય હિતો મુજબ નો આ જાહેરાત કરીને ઓબીસી સમાજને અન્યાય કર્યો છે। ત્યારે અન્યાયને કોઈ પણ સંજોગોમાં સાંકી નહીં લેવાય, એની સામે લોક જાગૃતિ લાવીશું, એની સામે લડત ચાલુ રહેશે અને આ સરકાર જે કાયમ ઓબીસી સમાજની વિરોધી માનસિકતા ધરાવે છે એના ફરીથી દર્શન આ 27% જાહેરાતથી સ્પષ્ટ થાય છે અને એનાથી આખા દેશમાં જ નરેન્દ્રભાઈ જે ઓબીસીના નામે રાજનીતિ કરે છે એ જ નરેન્દ્રભાઈના ગુજરાતમાં એમના જ માર્ગદર્શન હેઠળની સરકારમાં ઓબીસી સમાજને ફરી અન્યાય કરતી જાહેરાત છે અને એને આવનારા દિવસોમાં અમે પ્રજાની અદાલતમાં લઈ જઈશું અને જનતા સરકાર પાસે જવાબ માંગશે। સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ મુજબ જે રાજ્યમાં ઓબીસી સમાજને અનામત આપવી હોય તો એના યુનિટ દીઠ એની વસ્તી ગણતરી કરવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન હતી,
એ મુજબ જયારે ઝવેરી કમિશન બન્યું અને એમણે અલગ અલગ જગ્યાએથી ડેટા લીધો, કારણ કે ગુજરાત સરકારે તો કોઈ વસ્તી ગણતરી કરાવી નહીં, એટલે એમણે જન્મની નોંધણીના ડેટા, મતદાર યાદીનો ડેટા, સ્કૂલોમાં એડમિશનનો ડેટા અને તલાટી કમ મંત્રીઓ અને સ્થાનિક જે તંત્ર પાસેથી મળેલો ડેટા, આ ડેટાને એકત્રિત કરી એનો અભ્યાસ કરી આખા ગુજરાતમાં સુનાવણી કરી અને ત્યાર પછી દરેક શહેરમાં, દરેક નગરપાલિકામાં, દરેક તાલુકામાં, દરેક જિલ્લામાં કે દરેક ગામમાં કેટલી ઓબીસીની વસ્તી છે એનો અભ્યાસ કરી